અમારી પડહ, અમારી પડહ એનો અર્થ થાય કે આપણા તરફથી શક્ય હોય એટલા જીવોને શું કરો? અભયદાન. સચેત પાણીનો ત્યાગ, સચેત વસ્તુ સીધે સીધી નહીં ખાવાની, સંસ્કારિત કરીને ખાવાની. બરાબર છે? તો આ રીતે આપણે 5 દિવસ માટે સ્થાવર જીવોને સ્થાવર જીવોને જેટલું શક્ય હોય એટલી આપણે એને અભયદાન આપીએ. આ પહેલું કર્તવ્ય. બીજું કર્તવ્ય, જે સાધુને આખા વર્ષનો ચાતુર્માસના 4 ઉપવાસનો પ્રાયશ્ચિત આવે. ખોલાવો 4 ખુલ્લા ને એક સાથે 4 ઉપવાસ, એટલે 120 ઉપવાસનું પ્રાયશ્ચિત કરે. તો શ્રાવકોને માટે આખા વર્ષનું અઠમ તપનો, તો અઠમ તપ આ કર્તવ્ય છે. અને આ પરીક્ષાના કલ્પની અંદર એને આરાધવામાં આવે તો અઠમ તપ. પછી ક્ષમાપના છેલ્લે હોય એની પહેલા આવે ગુરુ વંદના. ચૈત્ય પરિપાટીનો અર્થ એ છે કે જ્ઞાન પર ચૈત્ય એટલે જ્ઞાન, ચૈત્ય એટલે પ્રતિમા નહીં, ચૈત્ય એટલે જ્ઞાન. તો જેટલા પણ જ્ઞાનમાં ગુણીજનો આપણે ત્યાં છે એ બધાના વંદન કરવા, નમસ્કાર કરવા એને કહેવાય ચૈત્ય પરિપાટી. તેરા નામની અંદર આ શબ્દ છે અને આપણે ત્યાં એ શબ્દ છે ગુરુ વંદન.